हेलो फ्रेंड्स, दिस इज दरवेश मकवाना एंड वेलकम बैक टू माय वीडियो चैनल इज मैथ्स बाय डीएम। मित्रों, धोरण 10 प्रकरण 13 पृष्ठफल अने घनफल पार्ट 3। पार्ट 3 नी अंदर आज आपणे टॉपिक नंबर 3 एक घनाकार नो बीजा घनाकार मां रूपांतर ऊपर वात करवाना छे। तो आओ शुरू करिए आज नो वीडियो। स्वाध्याय 13.3 के जो पाई नो मूल्य आपेलू न होय तो पाई बराबर 22 ना छेद में 7 लो। दाखला नंबर 1, 4.2 सेमी त्रिज्या वाला धातु ना गोलक ने ओगाळी ने 6 सेमी त्रिज्या वाला नळाकार स्वरूप में रूपांतरित करवामां आवे तो ए नळाकार नी ऊंचाई शोधो। मित्रों, बे आकारोनी वात छे, एक धातुनो गोलक छे, गोलक माटे त्रिज्या 4.2 सेमी आपी छे अने एने ओगाळीने आपणे नळाकार बनावो छे तो नळाकार माटे त्रिज्या आपणने 6 सेमी आपी छे एटले आपणे बन्नेमां त्रिज्या अलग अलग होवाथी एकने स्मोल आर अने एकने कैपिटल आर तरीके लईशुं अने नळाकारनी हाइट आपणे शोधवानी छे एटला माटे एच बराबर क्वेश्चन मार्क। अहीं आपणने गोलकने ओगाळीने नळाकारमां रूपांतरित करवानी वात करी छे, एनो अर्थ एवो कि जे द्रव्यनो जथ्थो गोलकनी अंदर हशे ए ज द्रव्यमांथी नळाकार बनशे। एनो अर्थ एवो कि भाई गोलकनुं घनफळ अने नळाकारनुं घनफळ समान होवुं जोईए। ए शरते गोलकनुं घनफळ बराबर नळाकारनुं घनफळ, गोलकना घनफळनुं सूत्र 4/3 पाई आर घन बराबर नळाकारना घनफळनुं सूत्र पाई आर स्क्वेर एच, परंतु नळाकारनो आर कैपिटल होवाथी कैपिटल आर स्क्वेर लखीशुं। बन्ने साइड पाई पाई कॉमन छे, कैंसल करता 4/3 स्मोल आर क्यूब इज इक्वल टू कैपिटल आर स्क्वेर एच मळशे। હવે કિંમત મૂકીએ તો 4/3 ગુણ્યા સ્મોલ આર ક્યુબ એટલે 4.2 × 4.2 × 4.2 બરાબર 6 × 6 × h, 3 અને 42 નો છેદ ઉઠશે અને 6 × 6 h સાથે ગુણાકારમાં છે સામે ભાગાકારમાં જાય એટલે અહીંયા 14 × 42 એટલે 4 એમ જ, અહીંયા 1.4 × 4.2 × 4.2 અને 6 × 6 અહીંયા છેદમાં આવ્યા, 6 × 7 = 42 એટલે 0.7 બંને સાઈડ ઉડીને મળશે જે h ની વેલ્યુ છે। હવે 1.4 × 0.7 × 0.7 × 4 કરતા તમને h ની વેલ્યુ 2.744 સેમી મળશે। આમ નળાકારની ઊંચાઈ 2.744 સેમી હોય। ઉદાહરણ 2, 6 સેમી 8 સેમી 10 સેમી ત્રિજ્યાવાળા ધાતુના ગોળાઓને ઓગાળીને એક મોટો નક્કર ગોળો બનાવવામાં આવે છે તો આ રીતે બનતા ગોળાઓની ત્રિજ્યા શોધો। ઓકે, માની લો કે આ 3 નાના ગોળાઓ છે, એમાં દરેકની ત્રિજ્યા R1 6 સેમી, R2 8 સેમી અને R3 10 સેમી છે એવું માની લઈએ, અને જે મોટો નક્કર ગોળો છે એના માટેનો R કેપિટલ R છે। હવે શરત પ્રમાણે 3 ધાતુના નાના ગોળાને પીગાળીને મોટો ગોળો બનાવવામાં આવે છે, એનો અર્થ કે ભાઈ મોટા નક્કર ગોળાનું ઘનફળ એ 3 નાના ગોલકોના ઘનફળના સરવાળા જેટલું હોય। એનો અર્થ એવો કે 4/3 પાઈ કેપિટલ આર ક્યુબ બરાબર R1 વાળા ગોળાનું ઘનફળ વત્તા R2 વાળા ગોળાનું ઘનફળ વત્તા R3 વાળા ગોળાનું ઘનફળ। આ ત્રણેય ગોળાના ઘનફળમાં 4/3 પાઈ કોમન કાઢી શકાશે તો કૌંસમાં R1 ક્યુબ પ્લસ R2 ક્યુબ પ્લસ R3 ક્યુબ મળશે। 4/3 કેન્સલ, પાઈ પાઈ કેન્સલ એટલે કેપિટલ આર ક્યુબ બરાબર R1 ક્યુબ પ્લસ R2 ક્યુબ પ્લસ R3 ક્યુબ। હવે R1, R2 અને R3ની વેલ્યુ મૂકતા 6 નો ઘન વત્તા 8 નો ઘન વત્તા 10 નો ઘન મળશે, 6 નો ઘન 216 વત્તા 8 નો ઘન 512 વત્તા 10 નો ઘન 1000, ત્રણેયનો સરવાળો કરતા આપણને 1728 જે R ઘનની વેલ્યુ મળશે। 1728નું ઘનમૂળ કાઢતા આપણને R ની વેલ્યુ 12 સેમી મળશે એટલે કહી શકાય કે ભાઈ નક્કર ગોળાની ત્રિજ્યા 12 સેમી હોય। ઉદાહરણ 3, એક કૂવો 7 મીટર વ્યાસવાળા વર્તુળ પર 20 મીટર સુધી ખોદકામ કરવામાં આવે છે। એક કૂવો બનાવવામાં આવે છે જેમાં 7 મીટર વ્યાસ એટલે 3.5 મીટર ત્રિજ્યા થશે અને 20 મીટર ઊંડાઈ એટલે કે h બરાબર 20 મીટર થશે અને તે ખોદવાથી નીકળેલી માટીને એક સરખી રીતે પાથરેલી 22 બાય 14 મીટરની એક વ્યાસ ફીટ બનાવવામાં આવે છે।
बीस बाय चौद मीटर व्यासपीठ एट व्यासपीठ ना आकार समघन आकार हो एल बी एच एम एल बी लंबाई पोहलाई बीस मीटर ने चौदह मीटर आप एच शोधवा तो अँ डबल एच थता होवा कूवा एच ने कैपिटल एच लीए व्यासपीठ एच मैं स्मोल एच धारीशू ए व्यासपीठ मैं एल बीस मीटर बी चौदह मीटर अने एच क्वेश्चन मार्क राखीशू तो नलाकार घनफल एट के नलाकार जो कूवो है यू घनफल अने आ लंबघन व्यासपीठ है यू घनफल बने सामन हो नलाकार घनफल बराबर लंबघन घनफल पाई आर स्क्वेर कैपिटल एच इज इक्वल टू एल बी स्मोल एच आ एच की किंमत मुकवामां ध्यान राखव बने बाजू थी कोई वस्तु उड़े एम नहीं दरेक वस्तु की किंमत मूकीए જ્યાં પાઈ 22ના છેદમાં 7 સ્મોલ આર સ્ક્વેર 3.5 એટલે 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2 કેપિટલ એચ એટલે 20 બરાબર એલ 22 ગુણ્યા બી 14 અને એચ એમ જ રાખીશું કે જે શોધવાનો છે અહીંયા 7 7 કેન્સલ થાય 2 22 સાથે ઉડશે એટલે અહીંયા 11 મળશે અને 20 2 સાથે ઉડશે એટલે ઉપર 10 મળશે અને આ 22 અને 14 બંને બરાબરની આ સાઈડ છેદમાં લઈ જઈશું छेद में लई जता अग्यार अने बावीस नो छेद उड़शे एटले छेद में बे मळशे ए बे दस साथे उड़शे एटले पांच मळशे चौदह नो सात साथे छेद उड़शे एटले छेद में बे मळशे आम पांचना छेद में बे जे एच नी वेल्यू छे पांचना छेद में बे एटले 2.5 अथवा दसना छेद में 4 एटले 2.5 आम व्यासपीठ नी ऊंचाई 2.5 सेमी होय उदाहरण 4 3 मीटर व्यासवाला एक वर्तुण पर एक कूवो 14 मीटर सुधी खोदकाम करवामां आवे छे ओके फरीथी एक कूवो छे आ कूवानो व्यास आपणने 3 मीटर आप्यो छे अने ऊंडाई 14 मीटर आपी छे तो नळाकार कूवा माटे आर बराबर 1.5 अने एच बराबर 14 मीटर तेमांथी निकलेली माटीने कूवानी आसपास 4 मीटर पहोळा वर्तुळाकार वलयमां समान रीते पाथरीने ओटलो बनाववामां आव्यो छे आमांथी जे माटी निकळे छे एने कूवा फरते आवी रीते गोलाकार 4 मीटर पहोळाईनो ओटलो बनावानो आपणने कीधो छे एटले आ जे पोलो नळाकार छे कारण के आ फरती वलय आकार छे तो वच्चे भाग खाली थशे ज्यां कूवो छे एनी ऊपर तो ओटलो नहीं बनावी शकाय एटले आ वच्चेनो भाग खाली छे पोलो नळाकार ओटलो छे एना माटे पहोळाई 4 मीटर आपी छे अने ओटलानी ऊंचाई एटले के आ हाइट शोधवानी छे हवे ओटलानी ऊंचाई शोधवा माटे સૌથી પહેલાં આપણે ઓટલામાં બે પ્રકારના નળાકાર છે એક મોટો નળાકાર એમાંથી નાનો નળાકાર બાદ કરીએ તો આ વલય આકાર નળાકાર ભાગનું ક્ષેત્રફળ આપણને મળી જાય એટલે કે નળાકારની આંતરિક ત્રિજ્યા સ્મોલ આર એ કૂવાની ત્રિજ્યા જેટલી જ થશે એટલે કે કૂવાની ત્રિજ્યા 1.5 મીટર હતી જે એ જ ત્રિજ્યા નળાકારની ઓટલાની આંતરિક ત્રિજ્યા થશે એટલે અહીંયા પણ આર 1.5 મીટર કૂવામાં લીધો અને નળાકારની આંતરિક ત્રિજ્યામાં પણ આર 1.5 મીટર લીધો હવે નળાકારની બાહ્ય ત્રિજ્યા તો આ ઓટલાની બાહ્ય ત્રિજ્યા એટલે 1.5 અહીંયાથી અહીંયા સુધીની 4 મીટર ઓટલાની પહોળાઈ બંને મળીને 5.5 મીટર થશે એટલે નળાકારની બાહ્ય ત્રિજ્યા કેપિટલ આર બરાબર 1.5 વત્તા 4 એટલે કે 5.5 મીટર અહીંયા એક કેપિટલ આર છે ને એક સ્મોલ આર છે ખાસ ધ્યાન રાખવું હાઇટમાં પણ બે હાઇટ છે લાંબા નળાકાર માટે આપણે કેપિટલ એચ રાખ્યો છે ને જે શોધવાનો નળાકારની ઊંચાઈ છે એ એચ સ્મોલ છે ચાલો હવે સરખાવીશું શું સરખાવીશું તો કે આ નળાકાર કૂવાનું ઘનફળ અને આ પોલા નળાકાર ઓટલાનું ઘનફળ બંને સમાન થશે તો લખી શકાય કે નળાકાર કૂવાનું ઘનફળ કારણ કે આ કૂવામાંથી નીકળેલી માટી અને એ માટીમાંથી જ આપણે આ ઓટલો બનાવવાનો છે ગમે એટલો ઊંચો બને તો નળાકાર કૂવાનું ઘનફળ બરાબર પોલા નળાકાર ઓટલાનું ઘનફળ નળાકાર કૂવાનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ જેમાં આર સ્મોલ અને એચ કેપિટલ રાખીશું અને પોલા નળાકાર ઓટલાનું ઘનફળ એટલે મોટા નળાકારમાંથી કેપિટલ આરવાળા નળાકારમાંથી નાના આરવાળા નળાકારને બાદ કરો એટલે પાય આર સ્ક્વેર એચ જેમાં આર કેપિટલ અને પાછળ પાય આર સ્ક્વેર એચ જેમાં આર અને એચ બંને સ્મોલ આવશે પોલા નળાકાર ઓટલાના ઘનફળમાં મોટા નળાકારના ઘનફળમાંથી નાના નળાકારનું ઘનફળ બાદ કરીએ તો એ પદની અંદર પાય અને એચ કોમન નીકળશે તો પાય અને એચ કોમન કાઢતા કૌંસમાં કેપિટલ આર સ્ક્વેર માઇનસ સ્મોલ આર સ્ક્વેર મળશે પાય પાય
बन्ने साइड थी कैंसल थशे आर स्क्वेर कैपिटल एच इज इक्वल टू स्मॉल एच काउंस में कैपिटल आर स्क्वेर माइनस आर स्क्वेर। हवे किंमत मूकी तो कैपिटल सॉरी स्मॉल आर स्क्वेर एट त्रणना छेद में बे कारण के एक पॉइंट पांच ए त्रणना अर्धा है तो त्रणना छेद में बे गुणिया त्रणना छेद में बे गुणिया कैपिटल एच एट्ले कि चौदह बराबर एच काउंस में अग्यारना छेद में बे के जे कैपिटल आर की किंमत है पांच पॉइंट पांच जे अग्यारना अर्धा है अग्यारना छेद में बे गुणिया अग्यारना छेद में बे माइनस स्मॉल आर स्क्वेर त्रणना छेद में बे गुणिया त्रणना छेद में बे। तमे पॉइंट वाली संख्या मूकीने पण सरवाळा बादबाकी करी शको छो आंसर में कोई फरक पड़शे नहीं। अहींया बे अने चौदह उड़शे अने अहींया अंशनो गुणाकार अंश साथे अने छेदनो गुणाकार छेद साथे थशे एटले त्रणना छेद में बे गुणिया त्रण गुणिया सात बराबर अग्यार गुणिया अग्यार एक सौ एकवीस छेद में बे गुणिया बे चार माइनस त्रण तेरी नौ ने छेद में चार लसा छेद सरखा छे एक वार लखी अने अंशने करीए बादबाकी अने अहींया सात तेरी एकवीस एकवीस तेरी त्रेसठ त्रेसठ ना छेद में बे बराबर एक सौ एकवीस में नौ बात थता एक सौ बार ना छेद में चार मळशे। हवे एक सौ बार चार वडे छेद उड़शे अने आपणने अठयावीस मळशे तो अठयावीस एच साथे गुणाकारना रिलेशन में है तो सामे भागाकार में जैसे त्रेसठ छेद में बे गुणिया अठयावीस अठयावीस ने त्रेसठ ना सात वडे छेद उड़े एटले ऊपर नौना छेद में चार मळे चार दूने आठ एट नौ ना छेद में आठ आम नौ भाग्या आठ करता तमने एक पॉइंट एक सौ पच्चीस मळशे। आम ओटला की ऊंचाई एक पॉइंट एक सौ पच्चीस मीटर हो। उदाहरण पांच बार सेमी व्यास अने पंदर सेमी ऊंचाई वाला एक पात्र नो आकार लंब वृत्तीय नलाकार छे ते आइसक्रीम थी संपूर्ण भरेलो छे तेमाथी बार सेमी ऊंचाई ने छ सेमी व्यास वाला शंकु आकार ना कोण पर अर्ध गोलाकार रूप में आइसक्रीम भरवामां आवे छे तो आ आइसक्रीम द्वारा केटला कोण भरी शकाय। ओके नलाकार माटे आपणने आर आप्यो छे ने कैपिटल आर राखीए छे जे छ सेमी थशे कारण के व्यास बार सेमी आप्यो छे अने ऊंचाई कैपिटल एच पंदर सेमी राखीए छे बंने कैपिटल एटला माटे के पाछळ शंकु आकार आवे छे एमां पण आर अने एच हशे तो ये शंकु आकार नो जे कोन आपणी पासे छे कोन शंकु आकार ने ऊपर अर्धगोलक आकार में आइसक्रीम भरेलो छे तो आ शंकु आकार माटे आर त्रण सेमी आपेलो छे ज्यां शंकु नो आर छे ने एटली त्रिज्या वाळो अर्धगोलक छे एटले एमां पण स्मोल आर त्रण सेमी राखीशुं। शंकु माटे एच बार सेमी आपेलू छे एने स्मोल एच राखीशुं ज्यारे ऊपर नळाकार माटे एच आपो तो एने कैपिटल एच पंदर सेमी राखेलू छे। आप एच वन एच टू अथवा आर वन आर टू नो यूज पण करी शको छो। हवे आपने केटला कोण भराशे एवुं पूछ्युं छे तो सौथी पहेला धारी लईए के भाई आ कोणनी संख्या एक्स छे एनो अर्थ एवो के भाई आ मोटा नळाકારનું ઘનફળ બરાબર એક્સ ગુણ્યા કોણનું ઘનફળ। હવે આ કોણનું ઘનફળ ગુણ્યા એક્સ એટલે કુલ કોણ બધા મળીને એ નળાકારમાં રહેલા ઘનફળ જેટલું થશે। કોણમાં કોણ કોણ છે તો કે એક શંકુનું ઘનફળ છે વત્તા અર્ધગોલકનું ઘનફળ છે। સૂત્ર મૂકીએ નળાકારનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ પરંતુ આર અને એચ બંને કેપિટલ રાખીશું જ્યારે એક્સ ગુણ્યા શંકુનું ઘનફળ એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ જેમાં આર એચ સ્મોલ છે વત્તા બેના છેદમાં ત્રણ પાય આર ક્યુબ જેમાં આર સ્મોલ છે। હવે કૌંસની અંદરથી એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર કોમન નીકળશે તો કૌંસની અંદર એચ પ્લસ टू आर मळशे बन्ने साइड थी मात्र पाय पाय कैंसल थशे पछी जे बधी किंमत वधे छे एमां आपणे किंमत मूकी एटले कैपिटल आर स्क्वेर एटले छ गुणिया छ गुणिया कैपिटल एच एटले पंदर बराबर एकना छेदमां त्रण गुणिया एक्स एम ज छे स्मोल आर स्क्वेर एटले त्रण गुणिया त्रण कौंसमां एच स्मोल एच एटले के बार वत्ता टू आर एटले के त्रण दूने छ। कैपिटल अने स्मोलनी किंमत मूकवामां खास ध्यान राखवू त्रण त्रण कैंसल थशे अने कौंसमां सरवाळो थशे बार अने छ नो अठार। हवे त्रण अने अठार एक्स साथे गुणाकारमां छे एटले अहींया सामे भागाकारमां जशे एटले एक्स बराबर छ गुण्या छ गुण्या पंदर छेदमां त्रण गुण्या अठार छ तेरी अठार त्रण दू छ अने त्रण पंचा पंदर एटले छेद बधो ज उड़ी जशे अने पांच गुण्या बे एटले के दस मळशे। आम कोणनी संख्या दस होय। फ्रेंड्स जो आप आज प्रकारना वीडियो वधारे जोवा मागता होय तो सब्सक्राइब करवानुं भूलशो नहीं अने आ प्रकारना वीडियोनी नोटिफिकेशन तमारा फोन उपर मागता होय तो बेल आइकॉन अवश्य दबावशो। उदाहरण छ पांच पॉइंट पांच सेमी गुण्या दस सेमी
गुण्या 3.5 सेमीना मापनो लंबघन बनाववा 1.75 सेमी व्यास अने 2 मिमी जाडाई वाला चांदीना केटला सिक्का ओगाळवा पड़े। अहीं फरीथी एक लंबघन अने एक नळाकार ने सरखावामां आव्यो छे। लंबघन माटे LBH 5.5 10 अने 3.5 सेमी आपेलो छे, ज्यारे सिक्कानो आकार नळाकार होय, चपटो नळाकार जेनी हाइट घणी ओछी छे, ज्यारे त्रिज्या मोटी छे, ई नळाकार माटे आपणने कीधुं छे कि 1.7 सेमी व्यास, सॉरी 1.75 सेमी व्यास आप्यो छे। 1.75 सेमी व्यास એટલે 175/100, પરંતુ ત્રિજ્યા કરવી હોય તો એના અડધા એટલે છેદમાં 200, બંને 25 વડે છેદ ઉડાડતા 7/8 સેમી મળશે, જે આ સિક્કો એટલે કે નળાકાર માટે આર થશે। અને નળાકારની જાડાઈ 2 mm એટલે 10 mm એ 1 cm થાય, એટલે mm ને 10 વડે ભાગતા સેન્ટીમીટર મળે, એટલે 0.2 cm લઈશું, જે એચ કેપિટલ રાખેલો છે, કારણ કે ઓલરેડી સ્મોલ એચ આપણે લંબઘન માટે આપેલો છે। સિક્કા કેટલા છે એ શોધવાનું છે, તો સિક્કાની સંખ્યાને ધારી લઈએ, એટલે કે ધારો કે સિક્કાની સંખ્યા એક્સ હોય તો લંબઘનનું ઘનફળ બરાબર એક્સ ગુણ્યા નળાકાર સિક્કાનું ઘનફળ। લંબઘનનું ઘનફળ LBH બરાબર x ગુણ્યા નળાકારનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ, જ્યાં h કેપિટલ લેવાનો રહેશે। કિંમત મૂકીએ તો 5.5 ગુણ્યા 10 ગુણ્યા 3.5 બરાબર x ગુણ્યા 22/7 ગુણ્યા 7/8 ગુણ્યા 7/8 ગુણ્યા કેપિટલ h એટલે કે 0.2 એટલે 2/10। અહીંયા કશું જ નહીં કરીએ, અથવા તો 3.5/10 લઈ જઈએ તો 10 કેન્સલ થાય, એટલે 5.5/35 થશે, અહીંયા 7 કેન્સલ થશે, 2 8 સાથે ઉઠશે, 22માં પણ 2 ઉઠશે, તો બાકી વધેલી સંખ્યા 5.5/35 બરાબર એક્સ ગુણ્યા 11 × 1/2 × 2 × 7/8 × 2/10 મળશે। હવે એક્સ સાથે ગુણાયેલી સંખ્યાઓમાં જે સંખ્યા અંશમાં છે એ સામે છેદમાં જશે, અને અહીંયા છેદમાં છે એ સંખ્યા સામે અંશમાં જશે। ઇવન 5.5ના પોઈન્ટ કાઢવા માટે છેદમાં 1/10 લખવા પડશે, એટલે અંશમાં અહીંયા 5.5ની જગ્યાએ 55/35, અને અહીંયા છેદમાંથી 2, 8 અને 10 અંશમાં આવશે, અને અંશમાં રહેલા 11 અને 7 છેદમાં આવશે, અને 5.5/10 છેદમાં આવશે। 10 કેન્સલ થશે, 55 5 સાથે ઉઠશે, અને 7/5 35 થશે, એટલે 5/5/2/8 થશે, 8 × 2 = 16 × 16 = 80, 8 × 5 = 40, એટલે એક્સ બરાબર 400। એનો અર્થ એવો કે ભાઈ સિક્કાની સંખ્યા 400 હોય। ઉદાહરણ 7, 32 સેમી ઊંચાઈ અને પાયાની ત્રિજ્યા 18 સેમી હોય તેવી એક નળાકાર ડોલ રેતીથી ભરેલી છે, આકાર નળાકાર છે, નળાકાર માટે ત્રિજ્યા અને ઊંચાઈ બંને આપેલું છે, અને આ ડોલને જમીન પર ખાલી કરી શંકુ આકારનો ઢગલો બનાવ્યો છે, એટલે કે નળાકારમાંથી શંકુમાં કન્વર્ટ કરેલું છે। જો શંકુ આકારના ઢગલાની ઊંચાઈ 24 સેમી હોય તો ઢગલાની ત્રિજ્યા અને તિર્યક ઊંચાઈ શોધો। સૌથી પહેલાં નળાકાર નળાકાર માટે કેપિટલ આર ધારીએ છીએ 18 સેમી, અને કેપિટલ એચ ધારીએ છીએ 32 સેમી, શંકુ માટે સ્મોલ એચ 24 સેમી, અને સ્મોલ આર ક્વેશ્ચન માર્ક, કારણ કે શંકુની ત્રિજ્યા શોધવાની છે, અને તિર્યક ઊંચાઈ એટલે કે એલ પણ શોધવાની છે, એલ પણ ક્વેશ્ચન માર્ક। અહીં નળાકાર અને શંકુને સરખાવવામાં આવ્યું છે, અને શંકુનો આર નથી, એટલે અહીંયા કોઈ સંખ્યાને એક્સ ધારવાની જરૂર નથી। જ્યારે કોઈ વસ્તુની સંખ્યા શોધવાની હોય ત્યારે જ એક્સ ધારો, બાકી અંદરની જ કોઈ કિંમત શોધવાની હોય તો કોઈ વસ્તુ ધારવાની જરૂર નથી રહેતી। તો નળાકાર નું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ થશે, અને નળાકારના ઘનફળનું સૂત્ર કેપિટલ આર અને કેપિટલ એચ સાથે પાઈ આર સ્ક્વેર એચ, અને ઇક્વલ ટુ શંકુનું ઘનફળ 1/3 પાઈ આર સ્ક્વેર એચ, જ્યાં આર અને એચ સ્મોલ લેટર થશે, ફરીથી 5π કેન્સલ થશે, અને આર સ્ક્વેર એચ ઇઝ ઇક્વલ ટુ 1/3 આર સ્ક્વેર એચ, જે સ્મોલ લેટરમાં મળશે। કિંમત મૂકીએ, કેપિટલ આર એટલે 18 × 18, કેપિટલ એચ એટલે 32 બરાબરની આ સાઈડ 1/3 × સ્મોલ આર જે શોધવાનો છે, એટલે આર સ્ક્વેર એમ જ રહેશે, અને સ્મોલ એચ 24 આવશે, 24 અને 3 છેદ ઉડશે, એટલે આપણને આર સ્ક્વેર ગુણ્યા 8 મળશે, 8 સામેની સાઈડ ભાગાકારમાં જશે, એટલે 8 × 4 = 32 થશે, એટલે 4 × 18 × 18 × 4, ત્રણેયનો ગુણાકાર કરીને પછી એનું વર્ગમૂળ શોધીને પણ આર મેળવી શકો છો, અથવા આટલી મોટી ગણતરી ના કરવી હોય
तो अहीं थोड़ी बुद्धि वापरी 18 × 18 एटले 18 નો સ્ક્વેર અને 4 એટલે 2 નો સ્ક્વેર લખી શકાય અને બંને સાઈડથી સ્ક્વેર સ્ક્વેર કેન્સલ કરી શકાય એટલે 18 × 2 18 × 2 = 36 આમ r = 36 સેમી થશે। હવે વાત રહી તિર્યક ઊંચાઈ l શોધવાની, તો પાયથાગોરસ પ્રમેય મુજબ l √h² + r² h સ્મોલ છે જે અહીં 24 આપ્યો છે અને r સ્મોલ છે જે અહીં 36 આવેલો છે। 24 નો વર્ગ 576 વત્તા 36 નો વર્ગ 1296 બંનેનો સરવાળો કરતા 1872 મળે। 1872 એટલે 144 × 13 કારણ કે 1872 કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા નથી। એના અવિભાજ્ય અવયવો પાડશે તો બબ્બેની જોડી બને એવા અવયવોનો ગુણાકાર 144 થાય છે અને નથી જોડી બનતી એવો અવયવ 13 છે। 144 નું વર્ગમૂળ 12 વર્ગમૂળની 12 નીકળશે અને 13 એમ જ હશે એટલે 12√13 સેમી જે L ની લંબાઈ છે। ઉદાહરણ 8 6 મીટર પહોળી અને 1.5 મીટર ઊંડી એક પાણીની નહેરમાંથી પાણી 10 કિમી પ્રતિ કલાકની ઝડપે વહે છે। 30 મિનિટમાં આ નહેરમાંથી કેટલા ક્ષેત્રફળની સિંચાઈ કરી શકાશે? સિંચાઈ માટે 8 સેમી પાણીની ઊંચાઈ આવશ્યક છે। ઓકે, સૌથી પહેલાં એક નહેરની વાત કરી છે અને નહેરનો આકાર લંબઘન આકાર ધારી લઈએ કે ભાઈ આ પ્રકારની કોઈ નહેર વહેતી હશે। આ નહેરની પહોળાઈ 6 મીટર છે અને ઊંચાઈ 1.5 મીટર છે, પાણીનું વહેણ છે। હવે લેન્થ કેટલી છે એ ખબર નથી, જો એ મળી જાય તો કેટલું પાણી છે ઘનફળના આધારે મળી જશે, પરંતુ લેન્થની જગ્યાએ આપણને પાણીની નહેરમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પાણી વહે છે એવું કહ્યું છે। એનો અર્થ એવો કે ભાઈ 10 કિમી 1 કલાકમાં પાણી વહે, કિમી પણ એકમ આપણી પાસે મીટરમાં છે અને એચ એટલે કલાક, પરંતુ સમય આપણી પાસે મિનિટમાં છે, તો કિમી પ્રતિ કલાકને મિનિટ પ્રતિ મિનિટ મીટર પ્રતિ મિનિટમાં કન્વર્ટ કરવા માટે કિલોમીટરના મીટર કર્યા એટલે કે 10,000 મીટર થયા અને કલાકની મિનિટ કરી જે 60 થઈ, બંનેને 2 વડે છેદ ઉડાડતા છેદમાં 30 મિનિટ મળશે કારણ કે આપણે 30 મિનિટનું જ કામ છે। તો 5,000 મીટર 30 મિનિટમાં પાણી વહે છે, એનો અર્થ કે 30 મિનિટમાં નહેર વડે વહેતા પાણીની લંબાઈ L બરાબર 5,000 મીટર થાય, તો આ પાણીની લંબાઈ આપણને 30 મિનિટમાં 5,000 મીટર મળી। જો 1 કલાક કીધી હોત તો આપણને 10,000 મીટર મળે, તો સમય પ્રમાણે લંબાઈ વધતી જાય, જેટલો સમય વધારે એટલી નહેરમાં પાણી વધારે મળતું જશે। હવે LBH 3 છે એટલે નહેરમાં રહેલા પાણીનો જથ્થો અથવા તો 30 મિનિટમાં નહેર વડે વહેતું પાણી એ આ લંબઘનના ઘનફળ જેટલું હોય, જેમાં LBH કંઈક આ પ્રમાણે હોય। લંબઘનના ઘનફળનું સૂત્ર LBH, ત્રણેય કિંમતો મૂકીએ અને ત્રણેયનો ગુણાકાર કરીએ તો આ પોઈન્ટ નીકળી જાય, 10 કેન્સલ થાય એટલે 6 × 15 × 500, 15 × 6 = 90, 9 × 5 = 45, પાછળ 3 મીંડા એટલે 45,000 સેમી ઘન આપણી પાસે આટલું પાણી છે। હવે સિંચાઈ માટેનું ક્ષેત્રફળ શોધવું છે, તો સૌથી પહેલાં એક ક્ષેત્રફળને ધારી લઈએ કે ભાઈ ધારો કે એક ક્ષેત્રફળવાળા વિસ્તારમાં સિંચાઈ કરી શકાય છે। હવે લંબાઈ પહોળાઈ આવી ગઈ, હાઈટ 8 સેમી આપેલી છે, લંબાઈ પહોળાઈને ઊંચાઈ ત્રણેયનો ગુણાકાર આ ઘનફળ બરાબર થવો જોઈએ, એનો અર્થ એવો કે ભાઈ 30 મિનિટમાં નહેર વડે વહેતા પાણીનું ઘનફળ એ ખેતરના 8 સેમી ઊંચાઈવાળા પાણીનું ઘનફળ થશે। મિત્રો 8 સેમી આપ્યા છે ને બાકી બધા માપ મીટરમાં આપ્યા છે એટલે 8ને મીટરમાં કન્વર્ટ કરો તો ભાગ્યા 100 કરવા પડે એટલે 8 ના છેદમાં 100 આવશે એટલે કે 0.08 મીટર। હવે 30 મીટરમાં નહેર વડે પાણી 45,000 સેમી ઘન વહે છે અને ખેતરનું એરિયા એટલે કે એ ગુણ્યા 8 સેમી, જે સેમીને કન્વર્ટ કરવા છેદમાં 100 લખીએ એટલે 8 મીટર થઈ જાય એટલે એ ગુણ્યા 8 છેદમાં 100 થશે। હવે 100 અહીં ગુણાકારમાં જશે, 8 ભાગાકારમાં જશે એટલે 45,000 × 100/8, 8 નો 45,000 વડે ભાગાકાર કરતા 5,625 મળશે, 5,625ને 100 વડે ગુણતા આપણને 5,62,500 મીટર² મળશે। તો આપણે કહી શકીએ કે ભાઈ આમ 30 મિનિટમાં આ નહેરમાંથી 5,62,500 મીટર² ક્ષેત્રફળની સિંચાઈ કરી શકાય। ઉદાહરણ 9 એક ખેડૂત પોતાના ખેતરમાં 10 મીટર વ્યાસવાળી અને 2 મીટર ઊંડી એક નળાકાર ટાંકીને પહેલી એક મોટી નળાકાર ટાંકી આપી છે જેમાં ત્રિજ્યા 5 મીટર છે અને ઊંચાઈ 2 મીટર છે।
आ टाकी ने अंदर थी 20 सेमी व्यास वाली एक पाइप द्वारा एक नहर साथे जोड़े छे। मानी लो के एक पाइप छे, आ पाइप मटे त्रिज्या 0.1 कारण के 20 सेमी आप्यु छे, ज्यारे आ बन्ने माप मीटर में आप्या छे, 20 सेमी ना मीटर 20/100 एटले के 2/10 એટલે કે 0.2 મીટર વ્યાસ થયો, એના અડધા 0.1 મીટર ત્રિજ્યા થશે। આવી ત્રિજ્યાવાળો એક પાઇપને નહેર સાથે જોડે છે। જો આ પાઇપમાં પાણીનો પ્રવાહ 3 કિમી પ્રતિ કલાકની ઝડપે વહેતો હોય તો કેટલા સમયમાં ટાંકી પાણીથી સંપૂર્ણ ભરાઈ જશે? આઠમા દાખલા જેવું જ થોડું થોડું કામ કરવાનું છે। હવે પાઇપમાં આપણે આ નળાકારની ત્રિજ્યા આપી છે, લંબાઈ નથી આપી। जो लंबाई मिली जाए तो पानी में केटलू पानी वहे छे ए ख्याल आवी जाए। आपने किमी प्रति कलाक आप्यु छे ने माप मीटर प्रति मिनिट में लई जावू पड़शे। तो पाइपना छेड़ानु क्षेत्रफल, कारण के घनफल एटले क्षेत्रफल गुण्या ऊंचाई, पाई आर स्क्वेर एच, पाई आर स्क्वेर वर्तुळनु क्षेत्रफल एने गुण्या आ हाइट। तो पहला क्षेत्रफल आपणी पासे छे मिली जाए छे, तो पहला मिली जाइए क्षेत्रफल आपने मिली जाए छे, तो क्षेत्रफल पहला मेळवी लईए। पाइपना छेड़ा क्षेत्रफल पाई आर स्क्वेर, पाई एम ज राखी अने आर स्क्वेर 0.1 नो वर्ग, अहीं 10 सेमी छे आपणे मीटर में लेवाना छे, एटला माटे 0.1 लीधेला छे। 0.1 नो वर्ग 0.01 पाई मीटर स्क्वेर थशे। हवे वात करीए हाइट माटे, तो एना माटे झड़पनो यूज करवो पड़शे। भाई पानीनी झड़प 3 किमी प्रति कलाक छे, मिनिट प्रति मीटर प्रति मिनिट में लई जावा माटे उपर 3 किमीना 3000 मीटर अने 1 कलाक ने 60 मिनिट 6×35 एटले 50 मीटर प्रति मिनिट मळशे। एनो अर्थ एवो के भाई 1 मिनिट में पाइप वडे वहेतुं पाणी 50 मीटर होय। हवे 1 मिनिटनो समय आपणने मळी गयो छे, एटले के आ नळाकारनी लंबाई अथवा तो नलाकार की ऊंचाई एच आपने मिली गई है। अहीं स्मोल एच धारी लीधेलो है, तो आप अहीं कैपिटल एच धारीए, तो कैपिटल एच आपने 50 मीटर मिलो। हवे नलाकार घनफल मिली जैसे, एटले के 1 मिनिट में पाइप वड़े वहता पानी जत्थो एटले आ नलाकार पाइपन घनफल। 1 मिनिटनी बात है, केटलो समय से आपने ख्याल नहीं, परंतु 1 मिनिट में केटलू पानी निकलशे ए मिली जशे। नळाकारनो घनफळ पायर स्क्वेर एच, पायर स्क्वेर ऑलरेडी आपणे अगाउ मेळवी चूक्या छे 0.01 एने गुण्या कैपिटल एच 50, 50 गुणाकार 0.01 साथे करता 0.5 पाई मीटर घन मळशे। पाई की किंमत आपणे हजी सुधी मूकी नथी। आ 1 मिनिटनुं टाइमिंग मळी गयुं छे। हवे मानी लो कि भाई आ टाकी टी समय में पूरी थाई छे, केटलो समय छे आपणे खबर नथी, तो धारो के टी मिनिट में पाइप वडे टाकी भराई जाय छे, तो टी मिनिट में केटलो समय लागे? 1 मिनिट छे तो एटलो, 2 मिनिट होय तो / 2, 3 मिनिट होय / 3, तो टी मिनिट एटले / टी करवुं पड़े। तो टी मिनिट में पाइप वडे वहेतो पाणीनो जत्थो बराबर टी / 0.5 पाई। हवे आपणे ख्याल छे केटला समय में टाकी आखी भराई जाय छे, तो आ माप ए टाकीना घनफळ बराबर थाय। तो हूँ लखी शकुं टी मिनिट में पाइप वडे वहेतो पानीनो जत्थो बराबर नळाकार टाकीनो घनफळ। हवे पानीनो जत्थो आपणी पासे छे टी / 0.5 पाई, एनी बराबर नळाकार टाकीनो घनफळ पाई कैपिटल आर स्क्वेर स्मोल एच। हवे आपणे समय शोधवो छे, जे आपणे टी धारेलो छे, तो टी सिवायनी तमाम किंमत मूकीशुं, अने किंमत मूकता पहेला पाई पाई कॉमन छे तो बंने साइडथी उड़ाड़िए, एटले टी / 0.5 बराबर कैपिटल आर स्क्वेर एच। अहींया टी अने 0.5 एम ज रहेशे, कैपिटल आर एटले के 5, एटले 5×5× स्मोल एच एटले के 2। हवे अहींया 0.5 टी साथे गुणाकार में है, सामे भागाकार में जैसे 0.10 अँ अंश में जैसे 5 कैंसल करता 5×2 10 मैं 10×10 एट्ले कि 100। आम लखी शक कि भाई 100 मिनिट में टाँकी पानी थी संपूर्ण भराई जैसे। मित्रों आजनो वीडियो अँ पूरा थाय से, शांति सांभवा बदल खूब खूब आभार। फरी मिलीशू नवा वीडियो साथ, त्या सुधी नमस्कार।